Hello everyone, welcome to Mantra Learning. Friends, આપણે ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસના ફર્સ્ટ લેક્ચરમાં જોયું કે કઈ ઇન્કમની આ હેડિંગના અંદર ચાર્જેબલ થાય છે ટેક્સ. અગાઉના 4 હેડિંગમાં જે કવર નથી થતી અને જે ઇન્કમ છે અને એક્ઝેમ્પ્ટેડ નથી એવી બધી જ ઇન્કમ આ હેડિંગમાં ટેક્સેબલ થશે. બરાબર છે? તો એ આપણે એના જે રૂલ્સ હતા એ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયા હતા. અને આજે આપણે હવે જોઈશું પ્રેક્ટિકલ ક્વેશ્ચન કે આપણને ક્વેશ્ચન કઈ રીતે આપેલો હોય છે અને એ ક્વેશ્ચનને આપણે કઈ રીતે ટોટલ ઇન્કમની ગણતરી કરીશું. ઠીક છે, તો ચલો સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન છે આપણો આજે ક્વેશ્ચન નંબર 3. સૌથી પહેલાં તો અહીંયા હું ક્વેશ્ચન રીડ કરીશ અને ત્યાર પછી આપણે ફર્સ્ટ ક્વેશ્ચન છે એટલે ધ્યાનથી સમજો કઈ મેથડ છે આપણે કઈ રીતે સોલ્વ કરીએ છીએ. ત્યાર પછી આપણે બાકીના ક્વેશ્ચનમાં એકદમ ઇઝી મેથડ એકવાર સમજી લીધા પછી આપણે ઇઝીલી ગણતરી કરી શકીએ. ફર્સ્ટ ક્વેશ્ચન જે છે મેથડ સમજવા માટે ખાસ ધ્યાનથી સમજવું જોઈએ. ઓકે, ચલો. સૌથી પહેલા અહીંયા કહ્યું છે શ્રી જગદીશ માથુર ઇઝ એન ઇન્ડિયન સિટીઝન એન્ડ ઓર્ડિનરી રેઝિડેન્ટ. પ્રિપેર અ સ્ટેટમેન્ટ showing his taxable income from other sources from the details of his income for the year 1920 given below. જગદીશ માથુર છે, ઇન્ડિયન સિટીઝન છે, રેસિડેન્ટ છે, ઓર્ડિનરી રેસિડેન્ટ છે. બરાબર. અહીંયા એટલા માટે આ સૂચના આપી છે કે આપણે લાસ્ટ સેમિસ્ટરની અંદર સેમ 3 ની અંદર જોયું હતું કે રેસિડેન્ટના એના રેસિડેન્શિયલ સ્ટેટસના આધારે નક્કી થાય છે કે કઈ ઇન્કમ એના માટે ટેક્સેબલ છે અને કઈ ઇન્કમ એના માટે ટેક્સેબલ નથી. બરાબર છે? સો અહીંયા ઓર્ડિનરી રેસિડેન્ટ છે તેના માટે તો બધી ઇન્કમ ટેક્સેબલ થશે. ઇન્ડિયન ઇન્કમ હશે તો પણ અને આઉટસાઇડ ઇન્ડિયન ઇન્કમ હશે તો પણ એના માટે ટેક્સેબલ થશે જ. ઠીક છે, ઓકે. ચલો જોઈએ. So income આપી છે સૌથી પહેલા he is received on 15/4/2019 the total accumulated amount of 6,80,000 from unrecognized provident fund of which the employer contribution was 280 and interest thereon 60,000. He has retired 31st March 19 and the employer and employee were contributing equally to unrecognized provident fund. Okay. પ્રોવિડન્ટ ફંડની ભેગી થયેલી રકમ જ્યારે પણ મળે તો એ ટેક્સેબલ નથી, બટ એના પર ઇન્ટરેસ્ટ મળે તો એ ઇન્ટરેસ્ટ ટેક્સેબલ છે. હવે ઇન્ટરેસ્ટ છે ને અહીંયા બે વ્યક્તિનું મળે, કેમ કે પ્રોવિડન્ટ ફંડમાં જે કન્ટ્રીબ્યુશન હોય એ કન્ટ્રીબ્યુશન બંને તરફથી હોય, એમ્પ્લોયરનું પણ હોય અને એમ્પ્લોયીનું પણ. તો એમ્પ્લોયરનું જે કન્ટ્રીબ્યુશન હોય અને એના પર જે ઇન્ટરેસ્ટ મળે છે એ ઇન્ટરેસ્ટ ટેક્સેબલ છે અંડર ધ હેડ ઓફ સેલરી. આપણે જોયું હતું સેલરી ઇન્કમની અંદર. બરાબર છે? પણ અહીંયા હવે એ ટેક્સેબલ હવે એમ્પ્લોયીનું જે ફંડ હોય છે, એમ્પ્લોયીનું જે કન્ટ્રીબ્યુશન હોય છે એના ઉપર જે ઇન્ટરેસ્ટ મળે છે તો એ ત્યાં સેલરીમાં ટેક્સેબલ નથી, તો એ ટેક્સેબલ થશે અધર સોર્સ. એટલે અહીંયા 60,000 એનું પોતાનું ઇન્ટરેસ્ટ છે. જો એના પર મળ્યું છે 60,000, બંને એનો કન્ટ્રીબ્યુશન પાછો કેવો છે? સરખો. તો જે સરખો કન્ટ્રીબ્યુશન છે એટલે એનું આનું ઇન્ટરેસ્ટ પણ કેટલું હશે? આટલું જ. તો પછી આપણે ટેક્સેબલ અહીંયા લખીશું. એગ્રીકલ્ચર ઇન્કમ ફ્રોમ લેન્ડ ઇન યુપી. હવે ફર્સ્ટ જે છે હું અહીંયા ખાલી જસ્ટ ટીક કરું છું, પછી આપણે લખતા જઈશું, સ્ટેટમેન્ટ પછી બનાવીશું, પછીના ક્વેશ્ચનમાં સીધું આપણે સ્ટેટમેન્ટ સ્ટાર્ટ કરીશું. અહીંયા પહેલા એકવાર સમજી લઈએ ઇન્કમ. તો ઇન્કમ ટેક્સેબલ છે. એગ્રીકલ્ચર લેન્ડ ઇન યુપી, યુપી આવે છે ઇન્ડિયામાં, ઇન્ડિયન એગ્રીકલ્ચર ઇન્કમ ટેક્સેબલ નથી. પ્રાઇઝ ફ્રોમ ક્રોસવર્ડ પઝલ, યસ ટેક્સેબલ છે. ઇન્ટરેસ્ટ રેસિડ ઓન ગવર્મેન્ટ સિક્યુરિટી ટેક્સેબલ છે. ગવર્મેન્ટ સિક્યુરિટી છે એટલે ક્રોસિંગ અપનો કોઈ પ્રશ્ન રહેતો નથી. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ઓન ટેક્સ ફ્રી કોમર્શિયલ સિક્યુરિટી એન્ડ ટીડીએસ રેટ ઇઝ 10%. વર્ડ શું યુઝ કર્યો છે? જે ઇન્ટરેસ્ટ રિસીવ્ડ અને ટીડીએસ છે 10%. તો અહીંયા ગ્રોસિંગ અપ પણ થશે. ગ્રોસિંગ અપ કરી અને આપણે ટેક્સેબલ ઇન્કમ નક્કી કરીશું. અમાઉન્ટ ઓફ થર્ડ પ્રાઇઝ રિસીવ્ડ ફ્રોમ પાર્ટિસિપેટિંગ ઇન મોટર રેસ, તો એ પણ ટેક્સેબલ થશે. અધર સોર્સની ઇન્કમ છે કારણ કે અગાઉના કોઈ એડમાં આવતું નથી. ઓકે, લોસ ઇન કાર્ડ ગેમ્સ. જો અહીંયા જસ્ટ આપણે ઇન્કમની જ વાત કરવાની છે, કોઈ લોસની વાત નથી કરવાની. લોસ મતલબ કે નુકસાન થયું છે. કાર્ડ ગેમ્સમાં લોસ થયું તો કાર્ડ ગેમ્સ એ શું છે? ગેમ્બલિંગ ઇન્કમ છે. હવે ગેમ્બલિંગ ઇન્કમ છે એટલે એ જે કહેવાય આપણું સ્પેક્યુલેશન ઇન્કમ કહેવાય. સ્પેક્યુલેશન મતલબ કે આપણે જે કહીએ ને સટ્ટો, એ ટાઈપની ઇન્કમ. તો એવી ઇન્કમ હોય એનું લોસ તમને એ ઇન્કમ સામે જ બાદ મળે, બીજા કોઈ ઓર્ડિનરી ઇન્કમ સામે બાદ મળે નહીં. આ લોસ જે છે આપણે અહીંયા કન્સિડર આ હેડિંગની વસ્તુ જ નથી એટલે આપણે એને કન્સિડર કરશું જ નહીં.
તો આ ચેપ્ટરની અંદર ખાસ આ વસ્તુ જોવાની છે કે તમને લગતી ઇન્કમ આપી શકે અથવા તમને લગતી ન હોય એવી ઇન્કમ પણ આપી શકે. ઠીક છે. હાલો, હા, નેક્સ્ટ છે ઇન્ટરેસ્ટ ઓન ડિપોઝિટ ઓન ઇન ફોરેન કંપની ઇન ડોલર્સ એન્ડ ઇટ્સ રૂપી વેલ્યુ. ઇન્ટરેસ્ટ ઓન ડિપોઝિટ ઇન ફોરેન કંપની એટલે આ ફોરેન ઇન્કમ થઈ, પણ અહીંયા તો આપણને ઓર્ડિનરી રેસિડેન્ટ કીધું છે એટલે એના માટે તો બધી ટેક્સેબલ થશે જ, બરાબર છે. તો એ પણ એના માટે ટેક્સેબલ થશે ઇન્કમ. ધેન છે રેમ્યુનરેશન રિસીવ ફ્રોમ ફોર વર્કિંગ એઝ અ જજ ઇન અ બ્યુટી કોન્ટેસ્ટ. જો આ રેમ્યુનરેશનનો મતલબ આપણે સેલરી પણ કહી શકીએ, પણ અહીંયા એમણે જજ તરીકે જે કામ કર્યું છે તો ત્યાં એમનો કોઈ એમ્પ્લોયરનો રિલેશન હોતો નથી, તો એ સેલરી ઇન્કમ નથી એટલે અધર સોર્સમાં અહીંયા ટેક્સેબલ થશે. Interest due on Kisan Vikas Patra and Indira Vikas Patra during the previous year was 16,425 and 8,640 respectively. Okay. તો ઇન્ટરેસ્ટ ડ્યુ એટલે ઇન્ટરેસ્ટ મળ્યું નથી પણ ઇન્ટરેસ્ટ લેવાનું થશે તો એ પણ અહીંયા ટેક્સેબલ થશે. રેમ્યુનરેશન રિસીવ ફ્રોમ વર્કિંગ એઝ એન એક્ઝામિનર તરીકે એમણે યુનિવર્સિટીમાં કામ કર્યું છે તો ત્યાં પણ એમનો કોઈ એમ્પ્લોયર રિલેશન હોતું નથી, જસ્ટ એક કોન્ટ્રાક્ટ બેઝ કામ થયું હોય છે. તો એમનું એક્સપિરિયન્સને એના લેવલના આધારે થયું હોય છે તો એ અહીંયા ટેક્સેબલ થશે અધર સોર્સમાં. ઇન્ટરેસ્ટ ઓન પોસ્ટ ઓફિસ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ એ પણ ટેક્સેબલ થશે. એની ટાઈપ્સ ઓફ ઇન્ટરેસ્ટ તો જે પણ હશે બધું જ અહીંયા ટેક્સેબલ થશે. ઇન્ટરેસ્ટ ઓન પોસ્ટ ઓફિસ સેવિંગ બેંક અકાઉન્ટ એ પણ ટેક્સેબલ થશે. ઇન્ટરેસ્ટ ઓન 7% કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ. યસ, હવે આપણે એક વાત કરી હતી લાસ્ટ લેક્ચરમાં 100% ટેક્સ ફ્રી ગવર્મેન્ટ સિક્યુરિટી, હોલી ટેક્સ ફ્રી ગવર્મેન્ટ સિક્યુરિટી. તો આ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ જે છે એ એવી સિક્યુરિટી છે જે 100% ની અંદર કવર થાય છે, એટલે કે હોલી ટેક્સ ફ્રી સિક્યુરિટીમાં કવર થાય છે, બરાબર. 7% કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ એવું એક લિસ્ટ છે જેમાં ઘણા બધા નામ છે, પણ અહીંયા આપણે ક્વેશ્ચનમાં જેટલી આવે ફ્રેન્ડ્સ એ તમારે એક નોટ્સ મતલબ લખતી રહેવાની, એમાં યાદ રાખી લેવાનું કે આ જે છે એ 100% ટેક્સ ફ્રી ગવર્મેન્ટ સિક્યુરિટી છે, તો એનું ઇન્ટરેસ્ટ ક્યારે પણ તમને આપેલો હોય તો એ ટેક્સેબલ થશે નહીં, મતલબ કે આપણા ક્વેશ્ચનમાં આપણે ટેક્સેબલ તરીકે નહીં લઈએ. ડિબેન્ચર છે ઇન્ડિયન કંપનીના ઇન્ડિયન કંપનીના ડિબેન્ચરનું ઇન્ટરેસ્ટ મળેલું છે તો એ ટેક્સેબલ થશે. રોયલ્ટી ઇન્કમ પણ ટેક્સેબલ થશે. ગિફ્ટ મળી છે ફ્રોમ હિઝ અંકલ એટલે રિલેટિવ થઈ ગયા, તો રિલેટિવ પાસેથી ગિફ્ટ મળી હોય તો એ ટેક્સેબલ નથી, એક્ઝેમ્પ્ટેડ છે. આપણે જે વાત કરી હતી વિધાઉટ કન્સિડરેશન કોઈ રકમ મળી હોય તો એ છે ગિફ્ટ, પણ એ ગિફ્ટ હોય એની અધર પર્સન ફ્રોમ રિલેટિવ કરતાં બીજા કોઈ પર્સન પાસેથી મળી હોય તો, એટલે એ ટેક્સેબલ થશે નહીં. ઓકે, ચલો. ત્યાર પછી એમણે જે ખર્ચ કર્યું એની વાત કરી છે. 1500 રૂપીસ બેંક લોન તરીકે એમણે પે કરેલા છે, બેંક લોનનું વ્યાજ પે કર્યું છે ડિબેન્ચર લેવા માટે. And he has paid interest 3,000 on loan taken for making investment in shares of company. જો કંપનીના શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે લોન લીધી અને એનું વ્યાજ એમણે 3,000 રૂપિયા પે કર્યું તો એ નહીં મળે, કારણ કે શેરનું ડિવિડન્ડ ટેક્સેબલ નથી, તો એના માટેનો જે ખર્ચ કર્યો હોય એ પણ તમને ડિડક્શન તરીકે બાદ ના મળે. પણ આ 1,500 રૂપિયા જે છે એમણે ડિબેન્ચર ખરીદવા માટે લીધા છે તો એ તમને બાદ મળશે, બિકોઝ એનું ઇન્ટરેસ્ટ આપણે ઇન્કમ તરીકે લીધું છે. 350 રૂપીસ જે મળ્યા છે બેંક કમિશનના પે કર્યા છે બેંક કમિશનના અને ટ્રાન્સફરિંગ ઇન્ટરેસ્ટ ડિપોઝિટ ઓફ ફોરેન કંપનીનું જે આપણે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એનું ટ્રાન્સફર ઇન્ડિયામાં કરવા માટે એમને 350 રૂપિયા કમિશન આપ્યું છે, તો એ પણ અહીંયા ડિડક્શન તરીકે બેનિફિટ મળશે, એમને બાદ થઈ જશે. તો આ આપણે આખો ક્વેશ્ચન એક સમરાઇઝ જોઈ લીધી, એમાંથી આપણે જોઈ લીધું કે કેટલી ઇન્કમ ટેક્સેબલ થશે આપણા હેડમાં, કેટલી ઇન્કમ ટેક્સેબલ નથી, ડિડક્શન કેટલી છે કેટલી નથી. બસ હવે જસ્ટ આપણે એક સ્ટેટમેન્ટ તૈયાર કરી અને એ સ્ટેટમેન્ટની અંદર લિસ્ટ આપણે લખી લેવાનું છે, બરાબર છે. ક્વેશ્ચન આપણે જોતા જઈશું, ક્વેશ્ચનની સાથે સાથે આપણે અહીંયા હેડિંગ લખીશું. સૌથી પહેલા તો સ્ટેટમેન્ટ ઓફ ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ ઓફ શ્રી જગદીશ માથુર. સૌથી પહેલી ઇન્કમ હતી ઇન્ટરેસ્ટ ઓન અનરેકોગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ, અને ઇન્ટરેસ્ટ હતું એ અહીંયા પ્રોવિડન્ટ ફંડની જે રકમ મળી હતી એ ટેક્સેબલ નથી, ફક્ત ઇન્ટરેસ્ટ ટેક્સેબલ છે. સેકન્ડ હતું ઇન્કમ ફ્રોમ એગ્રીકલ્ચર ઇન્કમ ઇઝ એક્ઝેમ્પ્ટેડ, ઇન્ડિયન એગ્રીકલ્ચર ઇન્કમ છે ટેક્સેબલ નથી. પ્રાઇઝ ફ્રોમ ક્રોસવર્ડ પઝલ, પ્રાઇઝ જે છે એ ટેક્સેબલ છે. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ઓન ગવર્મેન્ટ સિક્યુરિટીઝ એ ટેક્સેબલ છે, ગવર્મેન્ટ સિક્યુરિટીનું ઇન્ટરેસ્ટ છે ટેક્સેબલ છે. ત્યાર પછી છે ઇન્ટરેસ્ટ ઓન ટેક્સ ફ્રી કોમર્શિયલ સિક્યુરિટીઝ,
હવે અહીંયા આપણે ગ્રોસિંગ અપ કરવું પડશે એ આપણે જોયું હતું, બરાબર છે. અગાઉના લેક્ચરમાં ગ્રોસિંગ અપના કન્સેપ્ટ વિશે આપણે સમજ્યા હતા. તો ગ્રોસિંગ અપની પ્રોસેસ એકચ્યુઅલ શું થાય છે એ આપણે જોઈ લઈએ, બરાબર છે. તો ગ્રોસિંગ અપની પ્રોસેસ આ પ્રમાણે થાય છે. જો હું તમને સિમ્પલ વેમાં એક કેલ્ક્યુલેશન સમજાવું. સપોઝ માની લો કે આપણે, મેં એક્ઝામ્પલ તમને આપ્યું હતું કે 100 રૂપિયા ઇન્ટરેસ્ટ હોય અને 10% TDSનો રેટ હોય. એટલે માની લો કે ઇન્ટરેસ્ટ અહીંયા મળે છે આપણને 100 રૂપીસ, એમાંથી TDS એટલે કે ટેક્સ ડિડક્ટેડ એક સોર્સ 10% માઇનસ કરી અને આપણને 90 રૂપીસ મળે છે, બરાબર છે. તો 90 માંથી આપણે 100 મેળવવા હોય તો કઈ રીતે મેળવી શકાય? તો અહીંયા આપણને 100 ની જગ્યાએ કેટલા આપેલા છે? 3600 આપેલા છે. સોરી 90 ની જગ્યાએ કેટલા આપેલા છે? 3600 આફ્ટર TDS બાદ કર્યા પછીનો આપણને આ રેટ, આ રકમ આપેલી છે. અને TDS નો રેટ જો ક્વેશ્ચનમાં આપેલો છે આપણને 10%, બરાબર છે. તો આપણે સેમ અહીંયા એ કેલ્ક્યુલેશન કરીશું આ જ પ્રમાણે કે માનો કે ઇન્ટરેસ્ટ 100 રૂપીસ હોય અને 10% TDS છે તો 90 રૂપીસ થાય, કેમ કે આપણે 100 જ ધારીશું, કેમ કે પર્સન્ટેજ હંમેશા 100માં હોય. તો આપણે અહીંયા એ રીતે ફોર્મ્યુલા એક બનાવી શકીએ કે 90 રૂપી એ 100 રૂપીસ ગ્રોસ ઇન્ટરેસ્ટ થાય છે. તો હાઉ મચ એટ 3600 એ કેટલા થશે? તો 3600 into 100 divided by 90. તો આ પરથી આપણે એક ફોર્મ્યુલા પણ બનાવી શકીએ. આપણને જે નેટ ઇન્ટરેસ્ટ આપેલું છે એ છે 3600 into 100 તો ફિક્સ જ રહેશે, ડિવાઇડેડ બાય જે રેટ આપણો હોય એ રેટ 100 માંથી માઇનસ કરીને પર્સન્ટેજ કરીશું. માનો કે સપોઝ 30% TDS નો રેટ છે તો 100 minus 30 કરો તો કેટલા થઈ જશે? 70. તો 100 divided by 70. 20% રેટ હશે તો 100 divided by 20. તો આ રીતે આપણે અહીંયા ગ્રોસિંગ અપ કરીશું. અહીંયા આપણો 10% રેટ છે તો 3600 into 100 divided by 90. ઓકે, તો રકમ મળી જશે 4000. તો આવી રીતે આપણે ગ્રોસિંગ અપ કરીને ગ્રોસ ઇન્ટરેસ્ટની ગણતરી કરી શકાશે. ઓકે, ચલો નેક્સ્ટ છે એના પછી પ્રાઇઝ રિસીવ્ડ ફોર પાર્ટિસિપેટિંગ ઇન મોટર કાર રેસ. ગ્રોસ જ છે, સીધે સીધા ટેક્સેબલ છે, લખી દઈશું. લોસ ઇન કાર્ડ ગેમ્સ ઇઝ ઇગ્નોર્ડ. જો દરેક પોઈન્ટ આપણને જે પણ આપેલા છે બધા લખવાના છે, નથી ધ્યાનમાં લેવાના તો ઇગ્નોર કરીને લખવાનું, કેમ કે એ આન્સર છે આપણો. આપણે ટેક્સેબલ નથી એટલે અહીંયા લખવાનું જ નહીં એવું નહીં કરવાનું. ટેક્સેબલ ઇન્કમનું જ લિસ્ટ બનાવીશું એવું નહીં. જેટલી પણ વિગત આપી છે તમને એની તમે શું અસર આપશો, એની શું ઇફેક્ટ થશે એ પણ તમારે જણાવવું પડશે. તો જો સેકન્ડ નંબરનો પોઈન્ટ હતો ઇન્કમ ફ્રોમ એગ્રીકલ્ચર ઇઝ એક્ઝેમ્પ્ટેડ, તો એક્ઝેમ્પ્ટેડ તરીકે લખવાનું, એની એમાઉન્ટ નહીં આવે કેમ કે ટેક્સેબલ નથી. લોસ ઇન કાર્ડ ગેમ છે આપણા હેડિંગની વિગત જ નથી, પણ આપણે એને શું લખીશું? ઇગ્નોર કર્યું છે, તો આપણે એનો આન્સર અહીંયા ઇગ્નોર તરીકે લખીશું, બરાબર છે. તો બધા પોઈન્ટ આ રીતે કવર થઈ જવા જોઈએ. ઇન્ટરેસ્ટ ઓન ડિપોઝિટિંગ ફોરેન કંપનીમાં ડિપોઝિટ કર્યું તો એની કંપનીનું ઇન્ટરેસ્ટ મળ્યું. રેમ્યુનરેશન રિસીવ ફ્રોમ વર્કિંગ એઝ અ જજ ઇન બ્યુટી કોન્ટેસ્ટ, એ પણ ટેક્સેબલ હતું. 10 નંબરના પોઈન્ટમાં 2 પોઈન્ટ હતા. આપણા કિસાન વિકાસ પત્રનું ઇન્ટરેસ્ટ ડ્યુ થયું હતું અને ઇન્દિરા વિકાસ પત્રનું ડ્યુ થયું હતું, તો એ પણ ટેક્સેબલ છે, પૂરેપૂરા લખી દઈશું. રેમ્યુનરેશન છે આપણું એક્ઝામિનર તરીકેનું કામ કર્યું હતું યુનિવર્સિટીનું, એ પણ ટેક્સેબલ છે, તો એ પણ લખી દઈશું. ઇન્ટરેસ્ટ ડ્યુ ઓન પોસ્ટ ઓફિસ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, એ પણ પૂરેપૂરા ટેક્સેબલ છે, તો અહીંયા આપણે પૂરેપૂરા લખી દઈશું. ત્યાર પછીની વિગત હતી ઇન્ટરેસ્ટ અર્ન ઓન પોસ્ટ ઓફિસ જોઈન્ટ બેંક એકાઉન્ટ ઇઝ એક્ઝેમ્પ્ટેડ અપ ટુ 7000. આ નિયમ યાદ રાખજો. મેં તમને કહ્યું હતું કે અમુક રૂલ્સ એવા જે છે કે આપણે એક્ઝામ્પલ કરીશું ત્યારે સમજીશું. તો પોસ્ટ ઓફિસમાં બેંક સેવિંગ એકાઉન્ટ હોય અને એમાં આપણને જો ઇન્ટરેસ્ટ મળ્યું હોય તો એ ટેક્સેબલ છે, પણ પોસ્ટ ઓફિસમાં જે પણ સેવિંગ આપણું હોય અને એના પર ઇન્ટરેસ્ટ મળ્યું હોય તો એના માટે એક્ઝેમ્પશનનો બેનિફિટ આપેલો છે. એક અલગ જ બેનિફિટ છે, ડિડક્શન નથી, પણ એક એક્ઝેમ્પશનનો બેનિફિટ અહીંયા પર્ટિક્યુલર પ્રોવિઝન આપે છે ફોર પોસ્ટ ઓફિસ સેવિંગ બેંક એકાઉન્ટ. સિંગલ એકાઉન્ટ હોય તો 3500, સિંગલ એકાઉન્ટ હોય તો 3500 સુધીનું ઇન્ટરેસ્ટ એક્ઝેમ્પ્ટેડ ગણવામાં આવશે, એટલે કે 3500 સુધી એ ઇન્કમ ગણવામાં આવશે નહીં. અને જોઈન્ટ એકાઉન્ટ હોય તો 2% થઈ ગયા, તો 2% થઈને ટોટલ કેટલા થઈ જાય? 7000. અને આપણને આ ક્વેશ્ચનમાં જે ઇન્ટરેસ્ટ આપેલું હતું એ 7000 કરતાં ઓછું છે અને 7000 સુધી એક્ઝેમ્પ્ટેડ છે, તો અહીંયા કોઈ ઇન્કમ ટેક્સેબલ થશે નહીં. ઇન્ટરેસ્ટ ઓન 7% કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ એ એક્ઝેમ્પ્ટેડ છે, હોલી ટેક્સ ફ્રી ગવર્મેન્ટ સિક્યુરિટી છે માટે. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ઓન ડિબેન્ચર, અહીંયા પણ ગ્રોસિંગ અપ કરવું પડશે. રેટ હતો 10%, તો અહીંયા 90 ડિવાઈડ કરી દઈશું એટલે 15000 ગ્રોસ થઈ જશે. ઇન્કમ ફ્રોમ રોયલ્ટીની ઇન્કમ પૂરેપૂરી ટેક્સેબલ છે. ગિફ્ટ એક્ઝેમ્પ્ટેડ છે, અંકલ એટલે રિલેટિવ છે, રિલેટિવ પાસેથી મળેલી ગિફ્ટ એ ટેક્સેબલ નથી.
તો ગ્રોસ ઇન્કમ થઈ જશે અહીંયા અત્યાર સુધીની આપણે 17 જે પોઈન્ટ્સની ઇન્કમ લખીએ 2,09,945. એમાંથી ડિડક્શન તરીકે આપણે વાત કરીશું જે બેંક લોન લીધી હતી ડિબેન્ચર પરચેસ કરવા માટે એની, અને બીજું બેંક કમિશન હતું 350. તો ટોટલ ગ્રોસ ઇન્કમ ટોટલ ટેક્સેબલ ઇન્કમ આવશે. અહીંયા ગ્રોસ લખાઈ ગયું છે, લાસ્ટમાં ટેક્સેબલ ઇન્કમ આવશે. ઓકે, ડિડક્શન બાદ કર્યા પછીની જે ઇન્કમ કહેવાશે એને કહેવાશે ટેક્સેબલ ઇન્કમ. તો ટોટલ ટેક્સેબલ ઇન્કમ ડિડક્શન બાદ કર્યા પછી થઈ જશે 1,99,940. ઓકે, તો અહીંયા આપણું ક્વેશ્ચન કમ્પ્લીટ થાય છે. જો ક્વેશ્ચનમાં આપણે ફોર્મેટ સેમ છે, જે પણ વિગત આપી છે તમને ટેક્સેબલ છે તો એક લિસ્ટ આપણે તૈયાર કરતું જવાનું છે, ને એ લિસ્ટમાં પણ જે પોઈન્ટ આપણને એવો આપેલો છે જે આમાં ટેક્સેબલ નથી કે એક્ઝેમ્પશનમાં બાદ થઈ જાય છે અથવા તો આ હેડિંગની જ વિગત નથી, તો એના માટે પણ એનો પ્રોપર આન્સર આપણે લખવો જોઈશે. ઓકે, ચલો તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં બીજા ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી આ ક્વેશ્ચનની ખાસ પ્રેક્ટિસ કરજો, અને ક્વેશ્ચનના જે પણ પોઈન્ટ કંઈ પણ ક્વેરી હોય તો મને તમે કોન્ટેક્ટ કરી શકો છો ડાયરેક્ટ. ક્યાંય પણ કોઈ પોઈન્ટમાં સમજણ ના પડે ફ્રેન્ડ્સ, એની ટાઈમ you can call me or WhatsApp. Okay, thank you and have a good day.